नमस्कार सर्व विद्यार्थी भाइयों ने बहनों, गुजरात यूनिवर्सिटी धोलका एजुकेशन सोसायटी संचालित श्रीमती आरडी शाह आर्ट्स और श्रीमती वीडीसा कॉमर्स कॉलेज धोलका जिल्लो अमदावाद आप सबनु हूँ हार्दिक स्वागत करूँ छू। मित्रों, ऑनलाइन शिक्षण अंतर्गत गुजराती डिपार्टमेंट BSM 3 सब्जेक्ट गुजराती पेपर नंबर इलेक्टिव 204 એટલે કે ઇલેક્ટિવ 2 જે આપણી ગુજરાતી ભાષામાં કહેવું હોય તો દ્વિતીય ગણનું પ્રશ્નપત્ર જેમને પણ ગુજરાતી રાખ્યું હોય એમના માટે આ વિડિયો છે। રજૂ કરતા નરેન્દ્રકુમાર એ પટેલ। વિદ્યાર્થી મિત્રો, જ્યારે સેમ 2 માસ પ્રમોશનને કારણે આપ સૌ જ્યારે ત્રીજા સેમમાં પ્રવેશ મેળવ્યો છે ત્યારે અત્યારે વર્ગખંડનું શિક્ષણ શક્ય નથી કોરોના વાયરસને કારણે। એટલા માટે ઓનલાઈન શિક્ષણ કે દરેક વિદ્યાર્થીને ઘર બેઠા શિક્ષણ મળે એ સરકારના અભિયાન અંતર્ગત આપણી કોલેજ પણ આ વિડિયો લેક્ચરો બનાવી આપ સુધી એ તમારા અભ્યાસક્રમમાં જે કૃતિ હોય એને તમારા સુધી પહોંચાડવાનો એક પ્રયત્ન કરી રહી છે। આપણે વાત કરીએ એમ કરે ઇલેક્ટિવ 2 જે આપણે કહીએ છીએ એના નંબર ઉપર બહુ ના જશો, 204 નંબર છે ગુજરાતીમાં। એમાં ટાઇટલ છે ઉત્તમ ગદ્ય કૃતિનો પરિચય। એ અનુસંધાને આ પેપર વિશે વાત કરતાં પહેલાં હું તમને ફરી એકવાર સમજાવું કે આપ જ્યારથી કોલેજમાં એડમિશન લીધું ત્યારે આપણે મુખ્ય વિષય તમે ગુજરાતી રાખ્યો હોય, પ્રથમ ગૌણ મનોવિજ્ઞાન હોય, સંસ્કૃત હોય કે ઇતિહાસ હોય, આપણી કોલેજના વિષયો પ્રમાણે હું એમ કહું છું, અને દ્વિતીય ગૌણમાં 6 છે, 3 મુખ્ય વિષય અને પ્રથમ ગૌણના 3 વિષય, એમ કુલ 6 વિષયમાંથી એક વિષય તમારે પસંદ કરવાનો હોય છે। મુખ્ય એટલે કોર વિષય તમે જે પસંદ કરો એ દ્વિતીય ગૌણ એટલે કે ઇલેક્ટિવ 2માં એ વિષય આપ પસંદ કરી શકતા નથી। તો એ જ પ્રમાણે સેમ 2માં રહ્યું અને સેમ 2માંથી જ્યારે તમે સેમ 3માં જ્યારે આવો છો ત્યારે પણ થોડાક પ્રશ્નપત્રો તમારા ફેરફાર થાય છે, એ પણ તમારે જાણી લેવા જેવું છે। એમાં ખાસ કરીને જે તમે BSM 1 અને BSM 2માં જે તમે કમ્પલસરી સંસ્કૃત ભણતા હતા એ પ્રશ્નપત્ર BSM 3માં હવે નહીં આવે। જે મુખ્ય વિષય તમે ભણતા હતા એના જે 2 પ્રશ્નપત્ર હતા, 2 પ્રથમ ગૌણના હતા અને 1 દ્વિતીય ગૌણનું હતું, એ જ સિસ્ટમ પ્રમાણે હવે જ્યારે સેમ 3માં તમે કોઈપણ મુખ્ય વિષય ગુજરાતી, હિન્દી કે ઇકોનોમિક્સ એમાંથી કોઈપણ એક વિષય તમે ભણતા હશો તો હવે પછી તમારે 3 પ્રશ્નપત્ર કોર વિષયના આવશે એટલે કે મુખ્ય વિષયના આવશે, એ જ પછી પ્રથમ ગૌણના 2 પ્રશ્નપત્રો આવશે અને ઇલેક્ટિવ 2 એટલે કે દ્વિતીય ગૌણનું 1 પ્રશ્નપત્ર આવશે આ પ્રમાણે, અને 1 કમ્પલસરી અંગ્રેજી તમારે ભણવાનું આવશે। આ તમારા પેપરની સ્ટાઇલ છે। હવે જેમને આપણી કોલેજમાં મુખ્ય વિષય જેમને ઇકોનોમિક્સ અને મુખ્ય વિષય હિન્દી જેમને રાખ્યો હોય એમને આ દ્વિતીય ગૌણમાં ઘણા બધા વિદ્યાર્થી ભાઈ બહેનોએ એ દ્વિતીય ગૌણમાં ગુજરાતી વિષય રાખ્યો હશે, તો એ ગુજરાતી વિષયનો અભ્યાસક્રમ શું છે, એમાં આપણે વર્ષ દરમિયાન સેમેસ્ટર દરમિયાન શું ભણવાનું છે, કઈ કૃતિ છે એ આપણી જાણ સારું અહીં થોડું વિસ્તૃતમાં એનો પરિચય આપીશ। અહીં ગુજરાત યુનિવર્સિટીએ ગુજરાતી વિભાગમાં જે અભ્યાસક્રમ નક્કી કર્યો છે એની ફોટોકોપી તમારી આગળ મેં મૂકી છે, તમે જો BA સેમેસ્ટર 3 ગુજરાતી પેપર નંબર ઇલેક્ટિવ 204 એટલે કે ઇલેક્ટિવ 2 ઉત્તમ ગદ્ય કૃતિનો પરિચય, હેતુ એ છે આ પેપરનો અભ્યાસ કરવાથી વિદ્યાર્થીઓને ગુજરાતી સાહિત્યના ગદ્યની પ્રતિનિધિત્વ કરતી ઉત્તમ કૃતિનો પરિચય થશે। એમાં એકમ 1માં ગુજરાતી ગદ્યનો સામાન્ય પરિચય છે, એટલે જ્યારે તમે દ્વિતીય ગૌણ છો તો ગુજરાતીમાં જે ગદ્ય સાહિત્ય છે એનો થોડોક પરિચય તમને
करवानो थशे। एकम आ एकमों में पांच थी बे एटले के अमासना तारा लेखक छे किशन सिंह चावड़ानी विद्यार्थी आवृत्तिमाना तमाम प्रकरणों अभ्यास तमारे करावानो रहेशे के करवानो रहेशे। એટલે ખાસ ફરી જોજો કે ઇલેક્ટિવ ટુ જ્યારે ગુજરાતી રાખ્યું છે સેમ ત્રણમાં ત્યારે તમારે કૃતિ ભણવાની છે અમાસના તારા જેના લેખક છે કિશનસિંહ ચાવડા। આટલું તમારે મગજમાં ખાસ રાખવાનું છે, નહીં તો એવું બનશે કે ઓનલાઈન શિક્ષણમાં તમે કોઈક બીજી કૃતિ ભણશો અને એક્ઝામ આવશે ત્યારે પ્રોબ્લેમ થશે, એટલે ખાસ ધ્યાનથી જોઈ લેવું। અને એ ઉપરાંત પણ જો તમને કોઈ શંકા હોય તો અહીં ગુજરાત યુનિવર્સિટીની વેબસાઇટમાં અભ્યાસક્રમની સાઇટ ખોલી અને એમાં ગુજરાતીનો અભ્યાસક્રમ ખોલશો એટલે બીએસએમ ત્રણનો આજે મેં જે ફોટોકોપી મૂકી છે એ સેમ ટુ કોપી તમને ત્યાં જોવા મળશે। વિદ્યાર્થી મિત્રો, ઇલેક્ટિવ ટુની વાત આપણે જ્યારે કરી રહ્યા છીએ ત્યારે તમારે સેમેસ્ટર ત્રણમાં જે કૃતિ ભણવાની છે એ કૃતિ એનું ટાઇટલ પેજનો ફોટોકોપી મેં તમારી આગળ મૂકી છે। તમારે જો વસાવવાની હોય કે લાઇબ્રેરીમાંથી લેવાની હોય તો તમને થોડો આઈડિયા આવે એટલા માટે અમે ફોટોકોપી મૂકી છે। ટાઇટલ છે અમાસના તારા, લેખકનું નામ છે નીચે કિશનસિંહ ચાવડા। ફરી એકવાર જોઈ લેજો કે અમાસના તારા કિશનસિંહ ચાવડા। આ જે તમારા સેમેસ્ટર દરમિયાન જે પુસ્તકનો અભ્યાસ તમારે કરવાનો છે એ પુસ્તકનું ટાઇટલ પેજ છે। હવે આ પુસ્તકમાં તમારે શું ભણવાનું છે, કયા કયા પ્રસંગો ભણવાના છે એની વાત આપણે અહીં કરીએ છીએ। ખાસ અનુક્રમ મણિકાનો પણ મેં ફોટોકોપી લીધી છે કે તમને આ કૃતિમાં આ સેમેસ્ટર દરમિયાન 76 એવા પ્રકરણ છે અનુક્રમ મણિકામાં એ તમારે ભણવાના છે। હું બધાના નામ લઉં છું। અગત્યના અહીં અનુક્રમ મણિકામાં મેં એક રાઇટની નિશાની કરી છે જે અગત્યના પ્રકરણો છે, જે પ્રકરણોમાં બા, દહેરી, બલિદાન અને સમર્પણ, અમૃતા, મોટાભાઈ કેદારો કરો, પ્રભુ મોરે અવગુણ, પાણીમુખ, માતામાંથી મિત્ર, જીવનનો દંભ, તુમારે કારણ, મંગલસૂત્ર જે બહુ અગત્યનું પ્રકરણ છે, સ્વપ્ન, અહંકારનો સ્વભાવ, નન્નો ઉસ્તાદ, અલ્પતા અને મહત્તા, સ્મિત અને આંસુ, પ્રેમચંદ અને પ્રસાદ, ગંગાના ઘાટ પર, સતમાર્ગના પ્રવાસી, પેરિસની મધરાત, કલાકારની દિલાવરી, આત્મનિવેદન, હિન્દી અને અંગ્રેજ, વાઇસરોય માપ, સમ્રાટ ત્રિમૂર્તિ, અનામી, કરુણ અનુભૂતિ, અભિનવ સાક્ષાત્કાર, વિચિત્ર ખંડણી, જીવન અને નાટક, અનિવાર્ય અસબાબ, સમય પર સવારી, હું નહીં બદલો, છબી કોરાઈ ગઈ, આત્મવિલોવનનો ઉત્સવ, જીવન વિષ અમૃત, બંસી કાહે કો વજાઈ, પગચંપીનું પુણ્ય, લોટો પાણી, મુક્ત ચેતનાનું કાર્ય, ચાલી નીકળ્યો, સર્જનનો ઉત્સવ, સુર સમાધિ, મસ્ત શિલ્પી, સ્વ ફૈયાજ ખાં, કેરોસીન અને અત્તર, માતાની સુવાસ, મને મારો મેળાપ, પોલ રિસાર, ત્યારે અને આજે, પ્રામાણિકતાનો સ્વભાવ, નાતાલની શુભેચ્છા, હૃદયધર્મનો પ્રસાદ, પ્રશ્ન અને ઉત્તર, જિંદગીની કિંમત, આસ્થા ઊંડી ઉતરી, સી ખબર પડે અને ક્યાં જવું હતું, હાજી વજીર મહંમદ, ગુલાબી બુલબુલ, ગાંધીજીના પુણ્ય પ્રતાપે, જમના પાર, મૃત્યુ અને જીવન, જીવનનો કેપ, સંગાથી, અફલાતુન, ફક્કડ ચાચા, વ્યક્તિ અને વિભૂતિ, અપંગ અંતર્નિષ્ઠા, બે આંખો, જીવનનું કાળ, એ વીજ, લયકતા પાવા તે વાગ્યા મલકમાં, કાયરતાનું સરણું, ભણતરનો અંધાપો, માતૃત્વ, અજવાળા અને અંધારામાં, આટલા 76 પ્રકરણો તમારે અભ્યાસ કરવાનો છે। વિદ્યાર્થી મિત્રો, પુસ્તકની આપણે વાત કરી તો થોડોક આછો પરિચય આખા પુસ્તકમાં તમારે શું ભણવાનું છે એની પણ થોડી વાત કરી લઈએ। અમાસના તારાના લેખક છે કિશનસિંહ ચાવડા, આપણે જોયું
પણ એમનું ઉપનામ છે જીપ્સી, આ પણ તમારે યાદ રાખવાનું છે કે જીપ્સી ઉપનામથી કિશનસિંહ ચાવડાએ લખેલા સંસ્મરણો ગુજરાતી આત્મકથાત્મક સાહિત્યને સમૃદ્ધ કરનારા છે। અમાસના તારાના વાચકને ખ્યાલ આવશે જ કે કિશનસિંહ ચાવડા માત્ર સર્જક ન હતા, જીવનમંગલના દ્રષ્ટા અને ઉપાસક પણ હતા। આ જીવનકથા આત્મકથા આમ તો અંતર્મુખ યાત્રીની પારદર્શક સંવેદનશીલતાનો દસ્તાવેજ છે। એમની શૈલી લલિત ગદ્યનું ઉદાહરણ છે, એમના વિચારો વિશ્વ માનવને અભિભૂત કરનારા છે, તેથી કાળ સામે સદાય અણમીટ અને પ્રેરક રહેશે। કલા ખાતર કલાનો અભિગમ માણસને આનંદની અનુભૂતિ અવશ્ય કરાવે છે અને એ જ એની ફલશ્રુતિ છે। એ સ્વીકારીએ તોય જીવનલક્ષી, મૂલ્યપ્રેરક અને સાત્વિક વિચારભાથુ આપતી કૃતિઓ સમગ્ર સમાજને ઉદ્વગામી બનાવે છે, એ વાત પણ અવશ્ય સ્વીકારી જ રહી। અમાસના તારા અંધકારની ઉપેક્ષાનું નહીં, કિંતુ અંધકારની સુગંધનું સાક્ષીરૂપ પુસ્તક છે। વિદ્યાર્થી મિત્રો, અમાસના તારા એ જીપ્સીની કૃતિ છે। જીપ્સી એટલે પ્રાણશક્તિના ઉદ્વેગવાળો બહિર્મુખ ફરંદો માણસ। પણ જીપ્સીઓને માત્ર બહિર્મુખ લેખવામાં કદાચ અન્યાય થશે, બાહ્ય જગતમાં ખોવાઈ જતા દેખાતા માણસો ક્યારેક ભીતરની સૃષ્ટિને શોધી રહેલા અંતર્મુખ યાત્રીઓ પણ હોય છે, એ વાતનો અણસારો અમાસના તારા જરૂર આપશે। પહેલી છાપ વિવિધતાની પડે એ સ્વાભાવિક છે, ચોખંડ ધરતીના અનુભવની વાતો આમાં સંગ્રહાય છે। આ 76 પ્રસંગોના 5 બહોળા વિભાગો પાડી શકાય, 1 કુટુંબ કથાઓ, 2 લાક્ષણિક પાત્રો, 3 સંગીત અનુભવો, 4 જીવન સમીક્ષક પ્રસંગો અને 5 જીવન માંગલ્યના કાવ્યને વ્યક્ત કરતી મર્મકથાઓ। એટલે સમજણ ખાતર 5 વિભાગો આપણે પાડી શકીએ છીએ। થોડુંક જોઈએ પુસ્તકોમાં, પહેલે મન કો મુંડો ફિર આતમ કો ઢૂંઢો ગાનારા ગોવિંદસિંહ ચાવડા ભક્ત ગૃહસ્થ હતા। એમના વ્યક્તિત્વનો તાપ મહાકોરને માકલી કહી બેસનારી બાને જીવનભર જીરવવાનો છે, પણ સામેથી દીક્ષા લેવાના પ્રસંગે બાની નિસ્વાર્થ માર્મિક સલાહને વશ થતાં પણ ગોવિંદજીને આવડે છે। કુટુંબીઓમાં પિતા, બહેન, ફોઈ આદિના પાત્ર પોતપોતાની રીતે આકર્ષક છે, પણ બા મંગળસૂત્રને સાથે દીકરા માટે સાયકલની ત્રેવડ કરનાર બાની મૂર્તિ અવિસ્મરણીય નીવડે છે। એટલે મારો કહેવાનો મતલબ એ છે કે આ પુસ્તકના ભાત ભાતના પાત્રો છે, જાત જાતની લાક્ષણિકતાઓ ધરાવતા પાત્રો આ પુસ્તકમાં આપણે મળશે। ગંગાના ઘાટ પર મદારીના નાગને નાગમુક્ત કરી દેનાર પખવાજ વાદક અજાણ્યો સાધુ પણ તમને જોવા મળશે। માપબંધી યુગમાં અત્તરવાળાને કેરોસીન લઈ આવવા કહેનાર પુસ્તક શોખીન મુસ્તફા અલી કે મરીન ડ્રાઈવર ઉપર લોકઠઠ વચ્ચે પણ ગીત ખૂંસતાને ચપટી તાલ દેતા બેરિસ્ટર જાબવાલા, ટુવાલ જમીન પર બિછાવી એ તખ્ત ઉપરથી સામાની સલામ ઝીલતા દિલ્હીની સહેનશાંતના છેલ્લા અવશેષ વનરાજના શબ્દમાં બહાદુરથી ગોળીઓ ધરબી દેતા ગોરા સાહેબો, સિંહને ભાલાથી વિંધીને લગ્નનો અધિકાર મેળવતો મસાઈ જુવાન, ગાડીને જવું હોય તો જાય, હું મારી ચાલ નહીં બગાડું કહેતા દરબાર, રેકડી પર પ્રિયતમાને અસવારી કરાવતો સાથી, એ ચીજ, બકઠા, ફક્કડ ચાચા, નન્નુ મિયા, અફલાતુન, કૃષ્ણપ્પા, લાડલીના રઘુરાજસિંહજી, હાજી વજીર મહેમદ, મનુષ્ય જાતિની મરભણ વિવિધતાનો ઇશારો આપવા માટે આવી પાત્ર માળા પૂરતી ગણાય। લેખકના બધા જાત અનુભવો હોય તો પણ એને માટે આપણને આશ્ચર્ય તો થાય છે, અને જો એકલે કલ્પ્યા હોય તો એમની અમૂર્ત કલ્પના શક્તિ માટે પણ આદર થાય એવું છે। તો આ બંને રીતે જોવાની જરૂર નથી। સંસ્મરણો કોઈ વિશિષ્ટ જનના હોય તો તેની કિંમત હોય, અમુક લખાણ સંસ્મરણાત્મક છે કે સત્યકથા છે એટલા ખાતર આપોઆપ કિંમતી બનતું નથી, એમાં જીવનનો કોઈ મર્મ છે, જીવનના એકાદક સૌંદર્ય કિરણને પણ એ સાકાર કરે છે। કેટલાકની વાતચીતમાં આપણે જોઈએ છીએ કે આજે એક પ્રસંગ છે કહે અને 6 મહિના પછી એ જ પ્રસંગ કહે તો એમાં કંઈક વાર ફેર પણ પડી જાય છે,
श्री चावड़ानी सर्जक स्मृतिनी आकृतिओ जेटले अंशे मानव जीवनना कोई ने कोई रहस्य सौंदर्य ने साकार करी सकती हशे एटले अंशे साहित्य तरीके आस्वाद पण बनशे। स्वाभाविक छे कि अमासना तारानुं गद्य स्वाभाविक निवड्या विना नहीं रहे। लेखकने घणीवार आपने पण प्रश्न थाय कि आटलो बधा अनुभव लेखक खुदने पण थया हशे, जे होय ते पण श्री चावड़ानी कलमे भरपूर विकसावी छे। परिणामे गुजरातने एक मनमां वसी जाय एवुं जीवननी मधुर अने मत खुशबूभर्युं पुस्तक आपने मळ्युं छे। लेखक किंसेसिंह चावड़ानुं अमासना तारा न आ विडियोमां आपणे अभ्यासक्रम युनिवर्सिटीनो जोयो, पुस्तक जोयुं, एमां अनुक्रम मणिका जोयुं अने आ पुस्तकमां तमारे शुं भणवानुं छे એની પણ થોડી ડિટેલમાં માહિતી આપણે મળી છે। તો વિદ્યાર્થી મિત્રો, હવે જ્યારે ફરી વિડીયોમાં મળીશું આપણે ઓનલાઈન શિક્ષણમાં, ત્યારે આ પુસ્તકના અંદરના અગત્યના પ્રસંગોની પણ વિસ્તૃત વાત આપણે કરીશું। તો ફરી એકવાર સૌ પણ વિદ્યાર્થી મિત્રોને નમસ્કાર।